હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે વેજીટેબલ ચીઝ સેન્ડવિચ બનાવીશું. આ સેન્ડવિચને ઘરે બનાવવી ખૂબ જ આસાન છે. વેજીટેબલ ચીઝ સેન્ડવિચ બાળકોને ખૂબ જ પ્રિય હોય છે. તો ચલો સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી વેજીટેબલ ચીઝ સેન્ડવિચ બનાવવા માટે મેં અહીંયા બ્રેડ, ડુંગળીની સ્લાઇસ, ટમેટાની સ્લાઇસ, ખીરા કાકડીની સ્લાઇસ, બોઇલ કરેલા બટેટાની સ્લાઇસ, કેપ્સિકમ, ચીઝ, ટમેટો કેચઅપ, આદુ મરચા ધાણાની પેસ્ટ, બટર, મરી પાવડર, સ્વાદ અનુસાર નિમક અને ચાટ મસાલો તૈયાર કર્યા છે. હવે આપણે બ્રેડમાં બટર લગાવી દઈશું. આ રીતના આપણે ચારે બ્રેડમાં બટર લગાવી દઈએ. તો બટર લગાવીને હવે બે બ્રેડમાં લીલી ચટણી લગાવી દઈશું. ચટણીને સારી રીતના સ્પ્રેડ કરી દઈશું. બાકીની બે બ્રેડમાં ટમેટો કેચઅપ લગાવી દઈશું. બે બ્રેડમાં લીલી ચટણી અને બે બ્રેડમાં ટમેટો કેચઅપ લગાવીશું. સારી રીતના સ્પ્રેડ કરી દઈશું. હવે બોઇલ કરેલા બટેટાની સ્લાઇસને મૂકીશું. ટમેટાની સ્લાઇસને મૂકીશું. બટેટા, ટમેટા અને ખીરા કાકડી મૂકી હવે ડુંગળીને મૂકીશું. કેપ્સિકમને મૂકીશું. ઉપરથી મરી પાવડર ભભરાવીશું. ત્યારબાદ ચાટ મસાલો સાથે મીઠું પણ ભભરાવીશું. અને હવે છેલ્લે ચીઝને ઉપરથી છીણીશું. ચીઝ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ચીઝની સ્લાઇસનો પણ ઉપયોગ કરી શકો છો. બાકીની બ્રેડ ઉપર લીલી ચટણી લગાવી છે તેને ઉપર રાખી દઈશું. હલકાસા પ્રેસ કરીશું એટલે સારી રીતના સેટ થઈ જશે. સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. હવે તેને શેકી લઈશું. ગેસ પર મેં નોનસ્ટિક તવી ગરમ મૂકી છે. તવી ગરમ થાય એટલે તેમાં થોડા બટરને સ્પ્રેડ કરી દઈશું. અને પછી તેમાં ઉપર સેન્ડવિચ રાખી દઈશું. બટર લગાવેલો ભાગ નીચે રાખીશું. સેન્ડવિચને તમારે સેન્ડવિચ ટોસ્ટરમાં ટોસ્ટ પણ કરી શકો છો. ઉપરથી સારી રીતના બટરને લગાવીશું. બટર લગાવીને ગેસની લો ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને 1.5 મિનિટ જેવું થવા દઈશું. 1.5 મિનિટ બાદ સેન્ડવિચની સાઈડ ચેન્જ કરીશું. અને ગેસની ફ્લેમ લો રાખીશું. બીજી સાઈડ પણ 1.5 મિનિટ જેવું થવા દઈશું. ઉપરથી બટર લગાવીશું. અને ઢાંકણ ઢાંકી દઈશું. 1.5 મિનિટ થઈ ગઈ છે. ટોટલ સેન્ડવિચને 3 મિનિટ ટોસ્ટ કરી છે.
હવે તેને પ્લેટમાં લઈ લઈશું અને સેન્ડવિચને કટ કરીશું. તો આપણી વેજીટેબલ ચીઝ સેન્ડવિચ રેડી છે. બીજી સેન્ડવિચને પણ કટ કરીશું. આ સેન્ડવિચને તમે ગરમા ગરમ સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તૈયાર છે એકદમ હેલ્ધી ટેસ્ટી વેજીટેબલ ચીઝ સેન્ડવિચ. તો તેને ટમેટો કેચઅપ સાથે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ઉપરથી ચીઝથી ગાર્નિશ કરીશું. જો તમને ચીઝ પસંદ ના હોય તો ચીઝ વગર પણ સર્વ કરી શકો છો, તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો જરૂર એક વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.